એવા પરધાન ના બોલાયા એવા ગોરદેવ વેલાયા એવા પરધાન ના બોલાયા એવા ગોરદેવ વેલાયા કે આવો તમે કે આવો તમે કે આવો તમે આપણે દરબાર હે આવો તમે પોતાને દરબાર એવા પરધાન ના બોલાયા એવા ગોરદેવ વેલાયા એવા પરધાન ના બોલાયા એવા ગોરદેવ વેલાયા કે આવો તમે કે આવો તમે આપણે દરબાર હે આવો તમે પોતાને દરબાર એવા ભગવાન ના બોલાયા અમે ગોરદેવ જોને આયા એવા ભગવાન ના બોલાયા અમે ગોરદેવ જોને આયા રે જમે આયા રે જમે આયા રે જમે રાજ ને દરબાર ઓહો મારે પડા એવા ગોરદેવ તો આવીને રાજા રાજના ચરણે નમે એવા ગોરદેવ તો આવીને રાજા રાજના ચરણે નમે નમન કરે વારંવાર નમન કરે વારંવાર કહો ને મારા સુરે પોડા કાપ આયા રે અમે રાજ ને દરબાર અરે પ્રધાનજી અત્યારે રાજ વિશે બોલાવવાનું કારણ અરે ગૌર મહારાજ આપના મહારાજ બોલે રહે છે મહારાજ અજમલને ઘડી ખમા બાપુ હા ભૂદેવ જય નારાયણ. અરે હા બાપુ કોઈ દિવસ નહીં ને અત્યારે મને બોલાવવાનું કારણ હા ભૂદેવ અત્યારે તમને બોલાવવાનું કારણ એટલું જ છે હા બાપુ કે મારી દીકરી સગુણા આજ 16 વર્ષના ઉંમરલાયક થયા છે. વળી તેના લીલુડા નારિયેળને ટકો લઈ આપને દેશ વિદેશ જવાનું છે. અરે હા બાપુ આજ નાના મોટી વાત બાપુ કયા રાજ તરફ જવાનું છે અને કયા રાજ તરફ નથી જવાનું. અરે હા ભૂદેવ તો તમે યાદ રાખજો કે દેશ ફરજો વિદેશ ફરજો પરંતુ પિંગળગઢ નગરીની અંદર કદાપી ન જતા. અરે બાપુ મારાથી કહેવાય તો નહીં બાપુ પણ છતાં આપને પૂછું છું કે પિંગળ ન જવાનું કારણ. હા ભૂદેવ પિંગળગઢ ન જવાનું કારણ એટલું જ કે ત્યાંના ઉદેશી વડિયારને અને મારે 20 વર્ષોથી વેર છે. અરે એટલું જ નહીં પરંતુ 22 વર્ષોથી આજ સિહોરી તલવારની ધારે વેર ચાલ્યા આવે છે. માટે જો ત્યાં તેનું શ્રીફળ જીલાવશો તો દીકરી સગુણાને દુઃખ સિવાય સુખનો સૂરજ ક્યારેય નહીં ઉગે. માટે આપ અવશ્ય યાદ રાખજો. અરે ભલે બાપુ. હરે પ્રધાનજી ભૂદેવને નારિયેળને ટકો દઈ અને રાજ્યથી વિદાય કરો. હે આજે હર ખેજો મંગલ કર દે ચાલિયા રે ચાલા દેશ ને પરદેશ હર ખેજો મંગલ કર દે ચાલિયા રે હે આજે હર્ષ ના ભૈરા ને બોલજો હાલિયા રે હરખના ભૈલા ને બોલજો હાલિયા રે અરે યાર દેશ ફેર્યો દેશાવર ફેર્યો જે રાજમાં જઉં છું
કદાચ રાજ સારો હોય તો કુંવર સારો ન હોય, અને કુંવર સારો હોય તો રજવાડું સારું ના હોય. મહારાજા અજમાને મને પિંગલગઢ જવાની ના પાડી છે, તો લાવ અત્યારે હું પિંગલગઢ જાઉં. કુંવર સારો હોય છે, રજવાડું સારું હોય છે, તો ટકોને સિર પર હું ઝીલાવીને આવીશ. આજ હરકના એ ભરા ઓર દેવ ચાલિયા જાવું મારે પિંગલગઢ મોલા હરકના આજ હરકના એ ભરા ઓર દેવ ચાલિયા